સ્વાગત છે તમારું જેકેસ કિચનમાં। આજે આપણે બનાવીશું ફરારી આલુ ચીલા। તમને મારી રેસીપી પસંદ પડે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। ફરારી આલુ ચીલા બનાવવા માટે આપણે બાફેલા બટાકાને છીની લીધો છે, સાબુદાણા લીધા છે, રાજગરાનો લોટ, સિંગોરાનો લોટ, કોથમીર, ફરારી મીઠું, ખાંડ, લીંબુ, આદુ મરચાં, મરી અને ઘી। આ સાબુદાણાને મેં 1 કલાક પહેલાં પલાળી રાખ્યા હતા। હવે આપણે એને ગ્રાઇન્ડર કરી લઈશું। સાથે આપણે 2 મરચાં મોટા હતા એ કાપી લીધા છે અને આદુ કટકો 2 કટકા છે એ પણ સાથે નાખી દઈશું। આ ફરારી મીઠું છે એ પણ સાથે નાખી દઈશું ટેસ્ટ મુજબ। હવે આપણે એને મિક્સરમાં ગ્રાઇન્ડર કરી લઈએ। હવે આપણે આમાં રાજગરાનો લોટ પણ નાખી દઈશું, થોડો રવા દઈશું 1 ચમચી જેટલો, સિંગોરાનો લોટ એ પણ 1 ચમચી જેટલો રવા દઈશું, મરી એ પણ નાખી દઈશું। હવે એને ફરી ગ્રાઇન્ડર કરી લઈએ। આવી રીતે મિક્સરમાં ગ્રાઇન્ડર કરી લેવાનું છે। હવે એને આપણે કાઢી લઈએ, એને એક સરખું કરી લઈશું, અંદર ગાંઠા પડ્યા હોય એ હરકા કરી લેવાના। હવે બટાકાને પણ આને નાખી દઈશું, થોડા રવા દઈશું, કોથમીર પણ નાખી દઈશું। આપણે એક સરખું હલાવી લેવાનું। હવે લીંબુ અને ખાંડ નાખીશું, લીંબુ નીચવીશું। મેં હાલ 1 લીંબુ લીધું છે, તમે તમારા ટેસ્ટ મુજબ ખટાશ મીઠાશ રાખજો। 2 ચમચી ખાંડ નાખીશું, એ પણ તમે ટેસ્ટ મુજબ નાખજો। ફરીથી બધું હલાવી લો। હવે આપણે પાણી નાખીશું, થોડું હલાવી લઈશું એને। ખાંડ આપણી ઓગળે ત્યાં સુધી આપણે એને થોડી વાર આરામ આપીએ। હવે આપણે થોડા બટાકા રાખ્યા હતા, સાબુદાણા પણ થોડા રાખ્યા હતા, એને બેને મિક્સ કરી દેવાનું છે। આપણે લોટ પણ 1 ચમચી જેટલા બંને રાખ્યા હતા, એ બધું આમાં મિક્સ કરી લઈશું। બંધાને હલાવી લઈશું। ફરારી મીઠું પણ સહેજ નાખીશું અને ટેસ્ટ પ્રમાણે આપણે ઘી મૂકીશું। આપણે જે એક્સ્ટ્રા મસાલો બનાવ્યો છે એ પહેલાં આપણે પાથરી દઈશું। એની ઉપર આપણું ખીરું પાથરીશું। હું એને હાથથી પાથરી દઈશ। સાઈડની કોર્નર સરખી કરી લેજો। આપણે એને પલટાઈ દઈશું। આપણા ચીલા તૈયાર થઈ ગયા છે। આવી જ રીતે બીજા ચીલા પણ બનાવી લઈએ। તૈયાર થઈ ગયા છે આપણા ફરારી આલુ ચીલા। એને આપણે દહીંના વઘારિયા સાથે સર્વ કરીશું।